हेलो फ्रेंड्स, केम छो। आज आप बनावीशू सूरतनी फेमस हरियाली पावभाजी, जेने घरे बनावू खूब सरल है। तो चलो रेसिपी जोई लईए। रेसिपी गमे तो इने 2000 लाइक सुधी ने पहुँचाड़ी देजो। नीचे कमेंट सेक्शन में तमारा फीडबैक जरूर थी आपजो। अने हाँ, अजू सुधी ने गुजराती किचन ने सब्सक्राइब ना करी हो तो जल्दी से सब्सक्राइब करो, बेल आइकन ने जरूर थी क्लिक करो, जेथी तमने आवी नवी नवी रेसिपी सौथी पहला जोवा मळशे। हरियाली पावभाजी बनावा माटे सौथी पहला शाकभाजी ने बाफवाना छे, जेमा 250 ग्राम फुलेवर, 500 ग्राम बटाका अने 1 कप वटाणा लीधा छे। बधुं धोई लीधुं छे तो कूकर में बाफवानुं छे। कूकर लई लीधुं छे आपणे अने शाकभाजीने पाणીમાંથી કાઢીને એની અંદર એડ કરી દેવાના છે। બધા શાકભાજી એડ કરી દીધા છે તો મીઠું એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું અને 1 કપ જેટલું પાણી એડ કરીશું। ગેસની ઉપર કૂકર મૂકી દીધું છે। ગેસ ચાલુ કરીને લગભગ 3 સીટી વગાડીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે, ત્યાં સુધીને આપણે આગળની બધી સામગ્રી લઈ લઈશું। તો હરિયાળી પાઉભાજી બનાવવા સૌથી પહેલાં જોશે પાલક। 250 ગ્રામ લીધી છે, સાફ કરીને પાણીથી 3-4 વાર ધોઈ લીધી છે। એને આપણે ગરમ પાણીમાં એડ કરવાની છે, એટલે ગરમ પાણી કરવા મૂકી દો। તો આ રીતે તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકશો। પાણી જેવું સરસ ગરમ થઈ જશે ત્યારે આપણે એની અંદર પાલક એડ કરી દઈશું। તો તમે જોઈ શકશો કે મેં પાલક એડ કરી દીધી છે, પાણી ગરમ થઈ ગયું છે। પાલકને આપણે લગભગ 3-4 મિનિટ જેવું આ રીતે પાણીમાં ઉકાળી લેવાની છે, જેથી એ સરખી બફાઈ જાય। વધારે પડતી એને નથી બફાવવાની, નહીં તો એ ગ્રીન કલર નહીં આવે। 3-1 મિનિટ જેવું થઈ ગયો છે અને આપણે હવે પાલકને કાઢી લેવાની છે આ રીતે ઠંડા પાણીમાં, જેથી એનો કલર જળવાઈ રહે અને ગ્રીનને ગ્રીન રહે, એટલે આ રીતની હલકી બફાઈ જાય। 3-4 મિનિટ જેવો જ બાફજો, એનાથી વધારે ના બાફતા, અને ઠંડા બરફના પાણીમાં એને તરત જ એડ કરી દેવાની છે। હવે મિક્સર જાર લઈ લેવાનો છે, બધું પાણી કાઢીને આપણે પાલકને મિક્સર જારની અંદર એડ કરી દેવાનું છે અને આને આપણે પેસ્ટ બનાવી લેવાની છે। તમે જોઈ શકશો કે પાલકની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। ગ્રીન ચટણીની પેસ્ટ બનાવવાની છે, તો એની આપણે લેવાના છે ફ્રેશ કાપેલા ધાણા, 1 કપ જેટલા લઈ લીધા છે, ધોઈને લઈ લેવાના છે। લીલું લસણ લેવાનું છે 1/2 કપ જેટલું। લીલું લસણ ખાસ એડ કરજો, આમાં લીલું લસણનો ટેસ્ટ વધારે સારો આવશે। જો ના મળે તો તમે સૂકું લસણ 10-12 કળી એડ કરી દેવાની છે। 7-8 લીલા મરચાં સમારેલા, તીખાસ માટે આ લીલા મરચાંનો તીખાસનો ટેસ્ટ આવશે, એટલે તીખું જે રીતે ભાવે એ રીતે એડ કરજો। આદુના ટુકડા લેવાના છે, લગભગ 2-3 લઈ લીધા છે। પાણીની જરૂર પડે તો 2-3 ચમચી જેટલું એડ કરીને એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે અને તમે જોઈ શકશો કે આ લીલા લસણ ધાણા મરચાંની પેસ્ટ તૈયાર છે। તો કડાઈને ગરમ કરવા મૂકીશું। કડાઈ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે તેલ એડ કરવાનું છે, તો 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું। તેલની સાથે જ 1 મોટી ચમચી બટર પણ એડ કરી દેવાનું છે। બટર ગરમ થઈ ગયું છે તેલ અને બટર સાથે, તો 1 ડુંગળી મીડિયમ સાઇઝની સમારીને એડ કરી દેવાની છે અને આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે અને એને સાતળી લેવાની છે। આમાં આપણે લીલી ડુંગળીનો પણ યુઝ કરીશું, જો તમારે પૂરેપૂરો લીલી ડુંગળીનો યુઝ કરવો હોય તો તમારે લીલી ડુંગળી એકલી પણ એડ કરી શકાય છે। અને ડુંગળી આપણી શેકાવા માંડી છે તો આપણે હવે એની અંદર કેપ્સિકમ એડ કરીશું, તો 1 નાની સાઇઝનું કેપ્સિકમ જેને શિમલા મિર્ચ કહેવાય તેને પણ ઝીણું ઝીણું સામારીને એડ કરી દેવાનું છે અને સાથે જ આપણે ડુંગળીનો વ્હાઈટ પાર્ટ જે આવે તે એડ કરવાનો છે। આગળનો વ્હાઈટ પાર્ટ 1/2 કપ લીધો છે એ એડ કરી દઈશું અને લગભગ 3-1 મિનિટ જેવું શેકાવા દઈએ, જેથી લીલી ડુંગળી અને કેપ્સિકમ પણ સાથે ખૂબ જ સારી રીતે શેકાઈ જાય। બધું કેપ્સિકમ ડુંગળી શેકાઈ ગયું છે, તો હવે આપણે ટામેટાં એડ કરવાના છે। ટામેટાં આમાં જે કાચા ટામેટાં આવે ગ્રીન કલરના તે એડ કરવાના છે। એકદમ ગ્રીન કલરના મળે તો એ એડ કરજો, મને નથી મળે એટલે મેં આ રીતે કાચા પાકા ટામેટાં લીધા છે। પણ આપણે હરિયાળી પાઉભાજી બનાવીએ તો જો ગ્રીન જે કાચા ટામેટાં હોય એકદમ કડક તે એડ કરવાના, તો મેં એડ કર્યા છે 2 મીડિયમ સાઇઝના ટામેટાં। ટામેટાને શેકાવા દઈશું, કાચા ટામેટાં છે તો એને શેકાતા થોડીક વધારે વાર લાગશે, તો એના માટે આપણે એને ઢાંકીને થવા દઈએ જેથી એ જલ્દી શેકાઈ જાય। ત્યાં સુધીને આપણે જે કૂકરમાં બાફવા માટે રાખેલું તે બફાઈ ગયું છે એને મેશ કરી લઈએ અને આ રીતે મેશર લઈ લો અને એને એકદમ સરસ રીતે મેશ કરી લો, જેથી બધું એક સરખી રીતે મેશ થઈ જાય। બધું આપણે શાકભાજી મેશ થઈ ગયું છે, ટામેટાને ચેક કરી લઈએ,
तेल थोड़ू थोड़ू आवी गयू छे पण हजु आपणा टामेटा थोड़ा अधकचरा छे, तो फरीथी आपणे 2 मिनिट जेवू थवा दईए। अने लगभग 2-3 मिनिट जेवू थई गयू छे, तेल एकदम सरखू ऊपर आवी गयू छे अने टामेटा पण आपणा चढ़ी गया छे। तो जे आपणे ग्रीन चटनी बनावी हती धाणा लीला लसन मरचा आदुनी ते एड करवानी छे। तो आ पेस्ट जे लीधी हती तेने एड करी देवानी छे, बधी एड करी दईशुं। अने आने आपणे 3-4 मिनिट जेवू शेकावा देवानुं छे, जेथी जे एनो फ्लेवर छे ते खूब सरस आवशे पावभाजीमां। अने ने वच्चे वच्चे हलावता रहेवानुं छे जेथी नीचे ना चोंટી जाय। तो लीला लसन धाणा मरचाणी पेस्ट पण आपणी एकदम सरस रीते संधळाई गई छे। तो जे पावभाजीनो मसालो एड करीशुं 2 मोटी ચમચી જેટલો, મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ સ્લો જ રાખી છે મેં। પાલકની પ્યુરી એડ કરી દઈશું, મિક્સર જારમાં થોડુંક પાણી લઈ લઈશું, અત્યારે નહીં એડ કરીએ, પછી એડ કરીશું। અને આને પણ આપણે 2 મિનિટ જેવું શેકાવા દઈએ, મિક્સ કરી લઈશું બરાબર રીતે। અને 2 મિનિટ જેવું થઈ ગયું છે, હવે બટાકા એડ કરી દે, જે આપણે બાફેલા શાકભાજીને મેશ કર્યા છે તે એડ કરી દઈશું। મિક્સર જારની અંદર 1/2 કપ જેટલું પાણી લઈ અને એની અંદર પણ એડ કરી દીધું છે, જેથી જે પણ આપણી પાલકની પેસ્ટ ચોંટેલી હોય તે પાણીની અંદર આવી જાય। અને તમને જો એવું લાગે કે હજુ જાડી છે પાઉભાજી તો પાણી વધારે ઓછું કરી શકો છો। મીઠું એડ કરીશું, બાફતી વખતે બટાકામાં મીઠું નાખ્યું હતું એટલે ટેસ્ટ કરી, અને પછી થોડુંક વધારે ઓછું હોય તો તમે એડ કરી શકો છો। મિક્સ કરી લઈશું અને આ પાઉભાજીને આપણે ઢાંકીને લગભગ 5-6 મિનિટ જેવું થવા દેવાનું છે। તો એને આપણે આખું ઢાંકણ નહીં ઢાંકી, આ રીતે હલકું ખુલ્લું રાખીશું અને ગેસની ફ્લેમ ધીમી જ કરીને આપણે વચ્ચે વચ્ચે ચેક કરીશું, હલાવતા રહીશું અને 5-6 મિનિટ જેવું થવા દઈશું। 6-7 મિનિટ થઈ ગઈ છે, પાઉંભાજી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકશો। તો ચાલો હવે આપણે એને સર્વ કરીશું, ગેસને બંધ કરીશું અને ઉપરથી તમે લીલા લસણને સમારીને ઉપર એડ કરી અને બટર લાસ્ટમાં એડ કરી શકો છો। તો ગેસને બંધ કરી લઈશ અને હું એક પ્લેટમાં લઈ લઈશ। પાઉંભાજીની એક પ્લેટ લઈ લીધી છે, એની ઉપર આપણે પહેલાં બટરથી શેકેલો પાઉં લઈ લઈશું, એની ઉપર ધાણા જોડે નાખીને શેકેલું હતું। સાથે આપણે એક સલાડ લેવાનું છે જેમાં કોબીજ, ટામેટા અને ડુંગળી છે, એની અંદર પાઉંભાજીનો જે મસાલો આવે તે અને મીઠું નાખીને મિક્સ કરીને આ કચુંબર તૈયાર કરેલું છે। તો એનાથી એ કચુંબર આ પાઉંભાજી સાથે ખૂબ સરસ લાગે છે। અને જોડે એક લીંબુનો ટુકડો મૂકીશું અને ચાલો હવે ગરમા ગરમ પાઉંભાજી લઈ લઈએ। તો પ્લેટમાં પાઉંભાજી લઈ લીધી છે, ઉપરથી થોડોક પાઉંભાજીનો મસાલો એડ કરીશું, લીલું સમારેલું લસણ એડ કરીશું। આ પાઉંભાજીમાં લીલા લસણનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો જેટલો વધારે ઉપયોગ કરવા માંગતા હોય કરી શકો છો બટર। તો તૈયાર છે આપણી ગરમા ગરમ હરિયાળી પાઉંભાજી, જરૂર બનાવજો શિયાળામાં તો ખાસ। અને આ પાઉંભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો રેસીપીને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, નીચે કમેન્ટ સેક્શનમાં તમારા ફીડબેક જરૂરથી આપજો। મળીશું આપણે આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો।